આ વિડીયોમાં અમે તમને દુનિયાના 5 એવા લોકો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમણે પોતાની ઈચ્છા શક્તિથી અશક્યને શક્ય કરી બતાવ્યું. ખરેખર આ લોકો પોતાની ચરબીથી ખૂબ જ પરેશાન હતા, પરંતુ તેઓએ તેમનું વજન એટલું ઓછું કર્યું કે તમે પણ તેમને જોઈને આશ્ચર્યચકિત થઈ જશો. તેમણે મોટાપાથી હાર ન માની પણ તેમની સામે લડીને એક ફિટ જિંદગી અપનાવી અને એ પણ કહ્યું કે આ દુનિયામાં કંઈ પણ અશક્ય નથી, બસ તે કરવા માટે તમારી પાસે ઈચ્છા શક્તિ હોવી જોઈએ. એમાં નંબર 1 પર છે અંબર રાચડે. તમને જાણીને નવાઈ લાગશે કે 24 વર્ષની ઉંમરમાં તેમનું વજન 300 કિલોથી પણ વધારે હતું. તે પોતાનું કોઈ કામ કરી શકતી ન હતી. જ્યારે તેમણે વજન ઘટાડવા માટે ગેસ્ટ્રિક બાયપાસ સર્જરી કરાવવાનું વિચાર્યું ત્યારે તેણે સૌપ્રથમ ડોક્ટર યોનાન જોર્ડનની મુલાકાત લીધી, પરંતુ અંબરનું વજન અને તેની સ્થિતિ જોઈને ડોક્ટરે તેની સારવાર કરવાનો ઇનકાર કરી દીધો. ઘણી વિનંતીઓ પછી ડોક્ટર એ શરતે રાજી થયા કે સારવાર પહેલા તેને તેનું 10 કિલો વજન ઘટાડવું પડશે. અંબર આ શરત સ્વીકારવા રાજી થઈ ગઈ અને અંબરનું ઓપરેશન કરવામાં આવ્યું અને 7 મહિના પછી અંબરે લગભગ 40 કિલો વજન ઘટાડ્યું. 1 વર્ષ પછી જ્યારે તે તેના